ચેમ્બર ઓફ કોમર્સ ખાતે, ત્યાં કયા પ્રકારની આશા અપેક્ષાઓ હતી અને આ બજેટ કેટલું ઊણું ઉતર્યું, કેટલું સાચું નીવડ્યું એ વિશે વધુ વાત કરશે અમારા સંવાદદાતા હાર્દિક. હાર્દિક, ચિરાગ, મોસ્ટ ઓફ લોકો જે વેપારી છે તે તમામ લોકો કહી રહ્યા છે કે એક પ્રકારનું પોપ્યુલિસ્ટ બજેટ છે અને ચૂંટણીને ધ્યાનમાં રાખીને રજૂ કરાયું હોય તેવું લાગી રહ્યું છે. આપણી સાથે ચેમ્બરના કેટલાક અલગ અલગ લોકો છે, તેમના સાથે વાત કરીએ. આપ જણાવો, આપને બજેટ કેવું લાગ્યું, શું રિએક્શન છે આપનું? આ બજેટમાં એક સારી વાત અને આંખીને ઉડે વળી એવી વાત એક જ છે કે 2.5 લાખની જે ટેક્સ લિમિટની અંદર છૂટ હતી એની 5 લાખ કરી દીધી છે ટેક્સ ફ્રી. એક સારો મુદ્દો છે. એના સિવાય જે આ સરકાર કહેતી હતી કે મનરેગા યોજના વર્સ્ટ યોજના છે, જેનું ગઈ સરકારનું બજેટ આશરે 25,000 કરોડ રૂપિયા જેટલું હતું અને આ સરકારે આ જ બજેટ મનરેગા યોજનાને નવું નામ આપીને 60,000 કરોડ રૂપિયા સુધીની યોજના કરી દીધી છે. એનાથી આપણને એક વાતનો પ્રશ્ન થાય કે આ સરકાર એના કરતાં વધારે ભ્રષ્ટાચાર કરવા માંગે છે. અને બીજો ખ્યાલ નથી આવતો કે ઉજ્જવલા નામની જે યોજના છે, 6 કરોડ લોકોને, 6 કરોડ પરિવારોને જે ગેસના કનેક્શન આપ્યા છે એની અંદર આ સરકારે એ તો બતાવવું પડે કે 2 વર્ષની અંદર કેટલા લોકો રિફિલ કરાવડાયા. ઓકે ઓકે, આપણી સાથે વારિસભાઈ છે ટેક્સ એક્સપર્ટ, તેમના સાથે પણ વાત કરીએ. જે રીતના ટેક્સમાં છૂટછાટ આપી છે, કઈ રીતના જોઈ રહ્યા છો આપણે? ચોક્કસ, બજેટમાં કાર્યકારી નાણામંત્રીએ જે રીતે ટેક્સેશન સ્ટ્રક્ચરમાં ફેરફાર લાવ્યા છે તેને આવકારદાયક પગલું કહી શકાય. 2.5 લાખની લિમિટ, જે બેઝિક એક્ઝેમ્પશન લિમિટ હતી, એને 5 લાખ કરી છે. એ ખૂબ જ મોટું અને બોલ્ડ સ્ટેપ છે, જેનાથી નાના કરદાતાઓને ચોક્કસ ફાયદો થશે અને રિટર્ન ભરવામાંથી મુક્તિ થશે. એની સાથે સાથે સરકારે એમની જે ટેક્સ નેટ બેઝ છે એ પણ વધારી છે. ઇલેક્ટ્રોનિક માધ્યમ તરફ જઈ રહ્યા છે, ડિજિટલ ઇન્ડિયા તરફ જઈ રહ્યા છે. 24 કલાકમાં રિટર્ન પ્રોસેસ થાય છે. અત્યારે રિફંડ બને એટલું વહેલા આપવાની વાત છે. અને જે સ્ક્રુટિનીના એસેસમેન્ટ છે એ ઈ એસેસમેન્ટ કરવાની વાત છે, ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની વાત છે. આ બધા ટેક્સેશન સ્ટ્રક્ચરમાં જે બદલાવ થઈ રહ્યો છે એ મારા હિસાબે ખૂબ જ આવકારદાયક છે. સ્ટાન્ડર્ડ ડિડક્શનની મર્યાદા 40,000 થી 50,000 વધારી, એફોર્ડેબલ હાઉસિંગ પ્રોજેક્ટની જે રજિસ્ટ્રેશન છે એ 2020 સુધી કરી શકાશે. બિલ્ડરોની પાસે જે અનસોલ્ડ યુનિટ્સ હતા એ હવે 2 વર્ષ સુધી એમનું નોશનલ રેન્ટ નહીં ગણાય. આ ઘણી બધી સુવિધાઓ જે અને જે મર્યાદાઓ પ્લસ બેનિફિટ્સ આપ્યા છે તેને લઈને કરદાતાઓને ટેક્સની આંટી ઘૂંટીમાં થોડો ઘણો ચોક્કસ ફાયદો થશે. ટેક્સના રેટ પ્રમાણે જોવા જઈએ તો જે 2.5 લાખથી 5 લાખની લિમિટ કરી તો એ 5% સ્લેબ પ્રમાણે 12,500 રૂપિયાનો ફાયદો થશે. એનાથી વિશેષ રૂપીઝમાં ફાયદો નહીં થાય, પણ બીજી જે એડમિનિસ્ટ્રેટિવ પ્રક્રિયા છે અને બીજા જે હિડન બેનિફિટ્સ છે, તમે કેપિટલ ગેઇનમાં જુઓ તો અત્યાર સુધી એક જ મકાન તમે રેસિડેન્શિયલમાં ઇન્વેસ્ટ કરો તો સેક્શન 54માં તમને બેનિફિટ મળતો હતો, એ એક મકાનનું હવે 2 મકાન કરી દીધા અને અપ ટુ ધ લિમિટ ઓફ 2 કરોડ્સ કેપિટલ ગેઇન. એટલે એ ઘણું મોટું બોલ્ડ સ્ટેપ છે. અને ચોક્કસ, બજેટ આવતું હોય અને ઇલેક્શન પણ આવતું હોય એટલે કોઈ પણ સરકાર છે એનો લાભ તો લેવાની જ છે. આપણી સાથે આશીષભાઈ છે. આશીષભાઈ, રિયલ એસ્ટેટ સેક્ટર માટે ક્યાં કઈ રીતના જોઈ રહ્યા છો આ બજેટને, જે રીતનામાં જાહેરાતો કરવામાં આવી છે? નાના જે વર્ગના જે લોકો છે, મધ્યમ વર્ગના જે લોકો છે, તેના માટે મકાનોની અંદર છૂટછાટ આપવાની વાત કરી છે તે ખૂબ જ વાત છે સારી. અને નવા મકાનોનું બાંધકામ જે કરવાની વાત છે તે પણ છે. અને જે નાનામાં નાના વ્યક્તિને મકાન આપવાની વાત છે તે ખૂબ જ સારી છે. અને રિયલ એસ્ટેટ સિવાયની પણ વાત કરીએ તો જે આવક મર્યાદા 2.5 લાખથી વધારીને જે 5 લાખ કરી છે તે ખરેખર એક માસ્ટર સ્ટ્રોક માર્યો છે. અને એ માસ્ટર સ્ટ્રોક કદાચ 2019ની અંદર સીધો વિન કરીને ઘોડો લઈ જાય તેવી દિશામાં પ્રયાણ કરશે. તો ઓવરઓલ જે બજેટ છે તેને પોપ્યુલિસ્ટ બજેટ ગણાવી રહ્યા છે જેટલા પણ વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, ચેમ્બર ઓફ કોમર્સ પર હાજર છે તે લોકો કહી રહ્યા છે. કેટલીક જગ્યાઓ પર ત્રુટી હોવાનું પણ કેટલાક વેપારીઓ કહ્યું, પરંતુ ઓવરઓલ બજેટ છે તેને સારું ગણાવી રહ્યા છે વેપારીઓ. ચિરાગ, ધન્યવાદ હાર્દિક.